નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સરતાનપર બંદરે. અહીં જે સરતાનપર બંદરમાં જે અહીં વાવાઝોડાને લઈને કોઈ અસર જણાતી નથી અને ખૂબ શાંત વાતાવરણ છે. ધીમી ધારે વરસાદ પણ શરૂ છે. હાલ આપણે અહીં આપણી સાથે જોડાયેલા હોમગાર્ડના જવાનો પણ છે, જે અહીં પોતાની ફરજ સારી રીતે નિભાવી રહ્યા છે. તો ભાઈ, આપણે ક્યારના અહીંયા છો? સવારે 6 વાગે. અમે કેટલા જવાનો અહીંયા છે? 4 માણસ. એટલે તમે અત્યારે હાલમાં કોઈ વાવાઝોડાની અસર જણાવી શકાય? જણાતું નથી. આપનું નામ શું? અત્યારે તો મહા વાવાઝોડાની કાંઈ અસર દેખાતી નથી, પણ ગુજરાત સરકાર તરફથી કે વહીવટી તંત્ર તરફથી કોઈ પણ પ્રકારનું પ્રોટેક્શન અહીં આપવામાં આવ્યું નથી. અને જેવો તેવો વરસાદ શરૂ છે સવાર દિનો, એવું બધું છે અત્યારે. અને કોઈ એનડીઆરએફની ટીમ પણ અહીં હાજર છે નહીં ગામમાં. એક હાલા માછીમારો અહીંથી કોઈ માછીમારી માટે, અમુક લોકો જેને ખ્યાલ નથી તે માછીમારી કરવા માટે દરિયામાં ગયા છે. આખરે આજે ચક્રવાતમાં એ ગુજરાતની મુલાકાત આવી પહોંચ્યું છે ત્યારે દીવની હાલત સૌથી ખરાબ થઈ છે. મહાને કારણે દરિયો તોફાની બન્યો છે અને તોફાની પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સાંજે 5 વાગે દીવ નજીક પહોંચશે ત્યારે દીવથી સાંજે મહા વાવાઝોડું યુટર્ન લેશે તેવી શક્યતા છે. ત્યારે દીવમાં મહા વાવાઝોડાની અસર શરૂ થઈ છે, જેને લઈને એનડીઆરએફની ટીમ પણ દીવમાં તૈનાત કરી દેવામાં આવી છે. મોડી રાતથી દીવના વાતાવરણમાં પણ અચાનક પલટો આવ્યો છે. પરંતુ હાલ વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા પંથકના દરિયાઈ વિસ્તારમાં હાલ ક્યાંય પણ વાવાઝોડાની અસર જોવા મળતી નથી, પરંતુ તળાજા પંથકના શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ યથાવત રહ્યો છે. મારું નામ હસમુખ જયંતિલાલ બામ્બણિયા, હું સરતાનપુરનો રહેવાસી છું. 5 કલાકથી અહીંયા છું. અત્યારે હાલમાં વાવાઝોડા બાબતે તમને કોઈ અસર દેખાય છે? બહુ ખાસ તો દેખાતી નથી, પણ સવાર દિનો જેવો તેવો વરસાદ આવે છે અને દરિયામાં જેવા તેવા મોજા પણ ઉછરે છે, પણ ખાસ જે દેખાવી જોવે એવી દેખાતી નથી વાતાવરણની અસર. હાલ કોઈ માછીમારો ગયા છે? અમુક લોકો જેને ખબર નથી તે લોકો માછીમારી કરવા માટે દરિયા ખેડવા માટે ગયા છે. તો અહીંયા અત્યારે કોઈ સિક્યુરિટી કે કોઈ જવાબદાર તંત્ર છે? કોઈ પણ પ્રકારનું તંત્ર સિક્યુરિટી સરતાનપર ગામમાં સવાર દિને હું છું અહીંયા હાજર. કોઈ પણ વ્યક્તિ આવ્યું નથી, નહીં પોલીસ, નહીં કોઈ જવાન, એનડીઆરએફની ટીમ, કોઈ પણ વ્યક્તિ આવ્યા નથી.